गुड मॉर्निंग स्टूडेंट्स, हूँ मंदाकिनी पंड्या श्री वी आर पटेल कॉलेज ऑफ कॉमर्स माथे आवु छु। मारी साथे छे प्रोफेसर एस जे पटेल। आज अमे आंकड़ाशास्त्र विषय में गणितीय अपेक्षा टॉपिक्स पर लेक्चर लईशुं। चलो तो शुरू करिए गणितीय अपेक्षा। मित्रों, गया बे लेक्चर्स में तमे थोड़ी संभावना विषय माहिती मेळवी छे, संभावना थोड़ा ख्याल मिलो तो उपरा दाखला जोया था। आज संभावना आधारित ज एक नव चैप्टर है जो गणित की अपेक्षा है, तना विषे थोड़ी बात करी तुम ख्याल मेवी। तो चैप्टर नाम है गणित की अपेक्षा। मैथमेटिकल एक्सपेक्टेशन। गणितीय अपेक्षा समझता पहला अथवा तो ख्याल मेळवता पहला अपने असतत यदच्छत चल जाणव पड़े। असतत यदच्छत चल जाणता पहला चल कोने कहेवाय तेनी माहिती मेळवी पड़े। मित्रों, धोरण 11 थी तमे आंकड़ाशास्त्र विषयनो अभ्यास करता आव्या छो। आंकड़ाशास्त्र विषयनो अभ्यास अथवा एनी पद्धतिनो उपयोग करवो होय अने कोईपण प्रश्नना अभ्यास माटे सौ प्रथम पहेलुं पगथियुं छे माहिती एकठी करवी। तो माहिती एकठी कर्या बाद तेमां आंकड़ाशास्त्रनी पद्धतिनो उपयोग करी पृथ्थकरण करी शकाय छे। तो सौथी पहेलुं पगथियुं माहिती एकठी करवानुं छे। आ माहिती एकठी करवामां आपणे समष्टि तपास अथवा तो निदर्श तपासनो उपयोग करी शकीए छीए। माहिती बे प्रकारे मेळवी शकाय छे। एक छे संख्यात्मक माहिती, बीजी छे गुणात्मक माहिती। संख्यात्मक माहिती एटले के जे माहितीना अवलोकनोने आपणे संख्यामां दर्शावी शकीए, संख्यात्मक स्वरूपमां रजू करी शकीए तेवी माहितीने आपणे संख्यात्मक माहिती कही शकीए। दाखला तरीके कोई पेढीनुं उत्पादन, तेनुं वेचाण, नफा नुकसानना आंकड़ा, कर्मचारीओनुं वेतन वगैरेने आपणे संख्यामां दर्शावी शकीए छीए तो एने आपणे संख्यात्मक माहिती कही शकीए। केटलीक माहिती गुणात्मक स्वरूपनी पण होय छे। दाखला तरीके कोई व्यक्तिओना समुदायनो अभ्यास करता होय त्यारे ते व्यक्तिओनो अभ्यास, તેમનો વૈવાહિક દરજ્જો, ધર્મ, જ્ઞાન કૌશલ્ય વગેરેને ગુણાત્મક માહિતી કહી શકાય છે, જેમાં ગુણધર્મ આધારિત આપણે માહિતી એકઠી કરીએ છીએ। જ્યારે સંખ્યાત્મક માહિતી એકઠી કરીએ છીએ ત્યારે તેના અવલોકન અથવા પરિણામ અથવા લક્ષણને આપણે ચલ વડે દર્શાવીએ છીએ અથવા તેને ચલ કહીએ છીએ। આવા ચલના બે પ્રકાર છે, સતત અને અસતત ચલ અથવા તો અખંડિત અને ખંડિત ચલ। જે ચલ સામાન્ય રીતે આપેલા ગાળાની તમામ કિંમતો ધારણ કરે, એટલે કે પૂર્ણાંક અને અપૂર્ણાંક બધી જ કિંમતો ધારણ કરી શકે, તેને આપણે સતત ચલ કહીશું। અને જે ચલ આપેલા ગાળાની ફક્ત મર્યાદિત કિંમતો એટલે કે અપૂર્ણાંક કિંમતો જ ધારણ કરે તેને આપણે અસતત ચલ કહીએ છીએ। દાખલા તરીકે અસતત ચલના ઉદાહરણ લેવા હોય તો કુટુંબ દીઠ બાળકોની સંખ્યા, રોડ ઉપર થતા અકસ્માતોની સંખ્યા, છાબડીમાંના ફૂલોની સંખ્યા જે પૂર્ણાંક જ કિંમત ધારણ કરી શકે છે માટે આપણે તેને અસતત ચલ કહી શકીએ। જ્યારે કોઈપણ વસ્તુની કિંમત, વિદ્યાર્થીનું વજન, ઊંચાઈ, વરસાદના આંકડા, ઉત્પાદનના આંકડા એ પૂર્ણાંક અને અપૂર્ણાંક બધી જ કિંમતો ધારણ કરી શકે છે તો આપણે તેને સતત ચલ કહી શકીએ। આના ઉપરથી આપણે અસતત યદચ્છિત ચલની વ્યાખ્યા આપીએ। અહીંયા નવો શબ્દ આવ્યો યદચ્છ, જે શબ્દ પ્રયોગ આપણે સંભાવના સિદ્ધાંતોમાં થઈ ગયો છે। યદચ્છ પ્રયોગના પરિણામો ઉપરથી મેળવાતો ચલ એને આપણે યદચ્છ ચલ કહીશું। યદચ્છ એટલે કે પક્ષપાત વગરનું અથવા તો પૂર્વગ્રહ વગરનું। યદચ્છ પ્રયોગ કોને કહેવો? તો જે પ્રયોગના અનેક શક્ય પરિણામો પૈકી કોઈ એક પરિણામ ઉદ્ભવી શકે તેને આપણે યદચ્છ પ્રયોગ કહીશું। એટલે યદચ્છ પ્રયોગના પરિણામોને આપણે પરિણામો ઉપરથી મેળવાતો ચલ યદચ્છ ચલ, અને જો એ અસતત હોય તો એને અસતત યદચ્છ ચલ કહીએ। દાખલા તરીકે બે સિક્કા સાથે ઉછાળવાનો પ્રયોગ લઈએ। તો બે સિક્કા સાથે ઉછાળી સિક્કાને બે બાજુ એકને આપણે છાપ એચ વડે દર્શાવીએ, બીજાને કાંટા ટી વડે દર્શાવીએ, તો બે સિક્કા સાથે ઉછાળતા મળતા પરિણામોનું ગણ બંને ઉપર કાં તો છાપ આવી શકે, પ્રથમ સિક્કા ઉપર છાપ અને બીજા સિક્કા ઉપર કાંટો હોઈ શકે, પ્રથમ સિક્કા ઉપર કાંટો અને બીજા સિક્કા ઉપર છાપ હોઈ શકે, અથવા તો બંને ઉપર
उत्कंठ आवी शके। तो आवा कुल चार परिणामों मळे छे। जो आपणे छापनी संख्या ने आपणो चल गणता होईए तो छापनी संख्या कां तो शून्य होई शके छे, कां एक होई शके छे अने कां तो बे होई शके छे। सामान्य रीते चलने संकेत में आपणे एक्स वडे दर्शावीए छीए अथवा तो वाई वडे दर्शावीए छीए अने एना जे परिणामों अथवा तो अवलोकनो छे तेने आपणे स्मॉल लेटर्स एक्स वन एक्स टू एक्स थ्री अथवा तो वाई वन वाई टू वाई थ्री वडे दर्शावीए छीए। बे सिक्का साथे उछाड़ता छापनी संख्या ऊपरनी तरफ आवता जे आंक मळे छे ते आपणो असतत यदच्छ चल एक्स जे छापनी संख्या दर्शावे छे। आज प्रमाणे धारो के एक समघन पासो उछाड़वामां आवे। आ समघन पासो उछाड़ता समघन पासाने छ बाजू होय, दरेक बाजूने आपणे एक थी छ नंबर वडे एने आंक आपी दईए। तो पासो उछाड़ता ऊपरनी तरफ कोई पण एक अंक आवी शके छे। तो छापनी संख्या ने अपने एक्स वडे दर्शावता होईए तो ऊपरनी तरफ आवतो अंक एक थी छ मानो कोई पण एक होई शकशे। तो आ एक्स ए यदच्छ असतत चल दर्शावे छे। आना ઉપરથી આપણે અસતત યદચ્છ ચલનું સંભાવના વિતરણ પણ મેળવી શકીએ। સંભાવના અગાઉના લેક્ચર્સમાં શીખી ગયા છો। સંભાવનાની સાદી વ્યાખ્યા મુજબ સંભાવના કોઈ પણ ચલની સૂચિ હોય તો સાનુકૂળ બનાવો અને કુલ બનાવોનો ગુણોત્તર દ્વારા સંભાવના શોધી શકાય છે। એટલે કે જો ઉદાહરણ લીધું હોય બે સિક્કા સાથે ઉછાળવાનું, એને આપણે સંભાવના મેળવવી હોય તો કુલ પરિણામો છે ચાર, એમાંથી एक परिणाम में बिल्कुल छाप मळती नथी अथवा तो छाप न मळवानी संख्या शून्य छे तो एनी संभावना एक चतुर्थांश थाय। छाप अने कांटो अथवा तो एक छाप मळवानी संभावना शोधी होय तो कुल परिणामों चार छे, जेमांथी बे परिणामों में एक छाप मळे छे एटले संभावना बे भाग्या चार अथवा तो एक भाग्या बे लखी शकीए। अने बे छाप होय तो एक परिणाम छे एक अवलोकन छे तो एनी संभावना एक भाग्या चार थशे। आ संभावना सरवाळो करीशुं तो संभावना सरवाळो एक थशे। एटले संभावना वितरण एटले के आपेला चलनी जुदी जुदी किंमतों माटे संभावनानी थयेली वहेंचणी एने आपणे संभावना वितरण कही शकीशुं। आज प्रमाणे जो पासो उछाळवानो प्रयोग लीधो होय अने एनी संभावना मेळवी होय तो पासो उछाळता एक थी छ नंबरमांनो कोई पण एक अंक ऊपर तरफ आवी शके छे, एटले कुल परिणामो छे छ, એમાંનો કોઈ પણ એક અંક આવી શકે તો સંભાવના કોઈ પણ અંક આવવાની સંભાવના 1/6 થાય છે। આ સમસંભાવી ઘટના છે અથવા સમસંભાવી ચલ છે તેવું પણ કહી શકીએ આપણે। અહીંયા પણ સંભાવનાનો સરવાળો એક થાય છે। તો આને આધારે આપણે કહી શકીએ કે જો સંભાવનાને આપણે px વડે દર્શાવીએ તો સંભાવનાની કિંમત કદાપી શૂન્ય નથી હોતી, એટલે કે સંભાવના કોઈ પણ ચલની સંભાવના શૂન્ય અથવા તો શૂન્ય કરતાં વધારે હોય છે। અને સંભાવનાનો સરવાળો લેવામાં આવે એટલે કે સિગ્મા પીએક્સ એ હંમેશા એક થાય છે, એટલે કે સંભાવનાની કિંમત શૂન્ય અને કોઈ પણ ચલની સંભાવનાની કિંમત શૂન્ય અને એકની વચ્ચે જ હોય છે। આટલું જાણ્યા બાદ હવે આપણે ગણિતીય અપેક્ષાની વ્યાખ્યા આપવા પ્રયત્ન કરીએ। કોઈપણ ચલની ગણિતીય અપેક્ષા એટલે કે એની સરેરાશ કિંમત, કોઈપણ ચલની અપેક્ષિત કિંમત એટલે કે એની સરેરાશ કિંમત। હવે સરેરાશ 11મા ધોરણમાં તમે મધ્યવર્તી સ્થિતિના માપ શીખી ગયા છો। સરેરાશ અથવા સાદી સરેરાશ અથવા તો મધ્ય એ આપેલા પ્રાપ્તાંકોનો સરવાળો કરી કુલ પ્રાપ્તાંકોની સંખ્યા વડે ભાગાકારથી મળી શકે છે। ધારો કે બે સિક્કા સાથે ઉછાળાનો પ્રયોગ લઈએ, એમાં પ્રાપ્તાંકોની સંખ્યા છે શૂન્ય એક અને બે, એનો જો મધ્યક મેળવવામાં આવે અથવા તો સાદી સરેરાશ મેળવવામાં આવે તો કુલ પ્રાપ્તાંકોની સંખ્યા છે ત્રણ, તો એની સરેરાશ મળે 3/3 એટલે કે 1। એ જ પ્રમાણે પાસા પર મળતા આંકની સરેરાશ શોધવી હોય તો બધા જ આંકનો સરવાળો ભાગાકારમાં 6 મેળવીએ તો 1 થી 6 પદ સુધીનો સરવાળો ભાગ્યા 6 પરિણામ આવે છે 21/6 એટલે કે 3.5। આ એની સાદી સરેરાશ છે। ગણિતની અપેક્ષામાં પણ એની અપેક્ષિત કિંમત એની સરેરાશ દર્શાવે છે, પણ અહીંયા સંભાવનાનો ઉપયોગ કરીને લેવામાં આવે છે સરેરાશ। તો ચલની કિંમત અને તેની સંભાવનાના ગુણાકારોનો સરવાળો એ ગણિતની અપેક્ષા કહેવાય છે।
એટલે કે આજ ઉદાહરણમાં આપણે જો એની ગણિતીય અપેક્ષા મેળવવી હોય તો એક્સ અને પી એક્સ નો ગુણાકાર કરીએ તો શૂન્ય ગુણ્યા એક ભાગ્યા ચાર, એક ગુણ્યા બે ભાગ્યા ચાર અને બે ગુણ્યા એક ભાગ્યા ચાર અને સરવાળો લઈશું તો પરિણામ મળે છે એ. એ જ રીતે આ ઉદાહરણમાં પણ આપણે એક્સ પી એક્સ કરીશું અને જેનું પરિણામ મળશે 21/6. એટલે આપેલા પ્રાપ્તાંકોની મદદથી સરેરાશ શુદ્ધિએ અથવા તો સંભાવનાના સિદ્ધાંતનો ઉપયોગ કરીને સરેરાશ શુદ્ધિએ બંને કિંમતો સરખી જ મળે છે. એટલે આને આધારે ગણિતીય અપેક્ષાની વ્યાખ્યા આપી શકાય કે જો ચલ એક્સ અસતત યદચ્છ ચલ હોય જે તેની જુદી જુદી કિંમતો એટલે કે એક્સ વન એક્સ ટુ અપ ટુ એક્સ એન એની જુદી જુદી સંભાવનાઓ સાથે, ધારો કે એક્સ વનની સંભાવનાને પી એક્સ વન કહીએ, એક્સ ટુની સંભાવનાને પી એક્સ ટુ કહીએ, એમ એક્સ એનની સંભાવનાને પી એક્સ એન કહીએ, તો ચલ એક્સ તેની કિંમતો છે એક્સ વન એક્સ ટુ અપ ટુ એક્સ એન, તેની સાથે સંકળાયેલી સંભાવનાઓ છે પી એક્સ વન પી એક્સ ટુ પી એક્સ એન સાથે ધારણ કરતો હોય તો ચલ એક્સની ગણિતીય અપેક્ષાને સંકેતમાં ઈ એક્સ વડે દર્શાવવામાં આવે છે, એક્સપેક્ટેડ વેલ્યુ ઓફ એક્સ, અને એનું સૂત્ર બને છે સિગ્મા એક્સ પી એક્સ અથવા તો એક્સ વન ગુણ્યા પી એક્સ વન વત્તા એક્સ ટુ ગુણ્યા પી એક્સ ટુ વત્તા એક્સ એન ગુણ્યા પી એક્સ એન. આમ ગણિતીય અપેક્ષા એ ફક્ત સાદી સરેરાશ જ છે જેમાં સંભાવનાનો પણ ઉપયોગ કરીએ છીએ, ફક્ત ચલના પ્રાપ્તાંકોનો ઉપયોગ થતો નથી. હવે પછી આવશે ગણિતીય અપેક્ષાના ગુણધર્મો, જે મારી સાથે આવેલા મિસ્ટર રાજજે પટેલ એ વિશે થોડુંક પ્રકાશ પાડશે. વિદ્યાર્થી મિત્રો, આપણે મેડમે જે ભણાવ્યું ગાણિતિક અપેક્ષાની વ્યાખ્યા, ગાણિતિક અપેક્ષાની વ્યાખ્યા એમને કીધી કે એક્સ વન એક્સ ટુ એક્સ થ્રી એક ટુ એક્સ એન જેની બોલે એક્સ ચલ એક્સ એક્સ વન એક્સ ટુ એક્સ થ્રી અપ ટુ એક્સ એન અને તે એને અનુરૂપ જે સંભાવના ધારણ કરે પી એક્સ વન પી એક્સ ટુ પી એક્સ થ્રી અપ ટુ પી એક્સ એન. હવે આને આપણે ગાણિતિક અપેક્ષાના સ્વરૂપે દર્શાવીએ તો ગાણિતિક અપેક્ષા એક્સ ઇક્વલ ટુ સિગ્મા એક્સ આઈ ઇન્ટુ પી એક્સ આઈ, એક્સ આઈ ગુણ્યા પી એક્સ આઈ જેનો સરવાળો એક્સ વન ઇન્ટુ પી એક્સ વન એક્સ ટુ ઇન્ટુ પી એક્સ ટુ એક્સ થ્રી ઇન્ટુ પી એક્સ થ્રી અપ ટુ એક્સ એન ઇન્ટુ પી એક્સ એન, આ રનિંગ ફ્રોમ વન ટુ એન, આની કિંમત એક થી એન સુધી જાય છે. અને આને આપણે કહીએ મધ્યક એક્સ બાર, આને આપણે કહીએ છીએ મધ્યક એક્સ બાર. સપોઝ ગિવન વેરિયેબલ વાય, વાય ચલ આપ્યું છે તો વાય વન વાય ટુ વાય થ્રી અપ ટુ વાય એન, અને આ ચલ એની સંભાવના ધારણ કરે છે પી વાય વન પી વાય ટુ પી વાય થ્રી અપ ટુ પી વાય એન. તો આ વેરિયેબલ વાય જે ચલ વાય છે એની સંભાવના, વાય વેરિયેબલ વાય ની સંભાવના ગાણિતિક અપેક્ષા વાય ઇક્વલ ટુ સિગ્મા વાય જે પી વાય જે જેની ફોર્મ વન ટુ એમ જેની કિંમત એક થી એમ સુધી જાય છે, આને આપણે કહીએ છીએ વાય ચલનો મધ્યક. તો અહીંયા સુધી આપણે મેડમે લીધું છે. તો હવે જોઈએ તો ગાણિતિક અપેક્ષાની વ્યાખ્યા આપણે જોઈ ગયા તેના ગુણધર્મો કયા. તો પહેલો ગુણધર્મ મેડમે કીધો કે પહેલો ગુણધર્મ છે કે કોઈ પણ ચલની ગાણિતિક અપેક્ષા એની અપેક્ષિત સ્થિતિ કિંમત એની સરેરાશ દર્શાવે છે. Thank you.
સ્વતંત્ર ચલ હોય